જોતો રહ્યો જ્યોતિ કલા ગુજરાતની. વિશ્વના ખૂણે ખૂણે જોવા મળે ગુજરાતીઓ. દુનિયા આખીના દિલમાં સમાયા સૌ ગુજરાતીઓ. સંતો અને ભક્તો પવિત્રતા છે ગુજરાતની. મીરાબાઈ, નરસિંહ મહેતા અને ગંગા સતી આત્મા છે ગુજરાતની. અહિંસાનો જેમણે માર્ગ બતાવ્યો તે ગાંધી બાપુ પણ ગુજરાતના. ભારતમાં ગુજરાતનો ડંકો વગાડનાર મોદીજી પણ ગુજરાતી. રૂપાલપલ્લીના મેળામાં ભીની નદીઓ વહે તે ગુજરાતમાં. વ્યવસાયના ક્ષેત્રમાં અંબાણીનો ડંકો વાગે તે ગુજરાતી. સત્સંગ વિના બીજી ખોટી વાત નહીં. બંડીધારી બેઠા બાપા સીતારામ છે ગુજરાતમાં. વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા સરદાર પટેલની ગુજરાતમાં. ગરબાના તાલે ઝૂમે તે પ્રથા છે ગુજરાતની. ગુજરાતી ભોજન વિશ્વમાં વખણાય તેનું ગર્વ સર્વે ગુજરાતીને છે. ડાંગ માર્યાથી કદી પાણી જુદા થતા નથી. દુશ્મનોએ જોઈ છે ક્યાં એકતા ગુજરાતની. મુક્તિ કેરા ગાલ પર લાલી અમસ્થી ના ગણો કે રંગ લાવી છે શહીદી ભાવના ગુજરાતની. અતિથિ દેવો ભવ તે પ્રથા છે ગુજરાતમાં. તો આવો આપણે પણ આ ગુજરાતને વંદન કરીએ. ભાગ્ય પર પુરુષાર્થની મારી છે લોખંડી મહોર કે પછી ભૂલશે ઇતિહાસના ગૌરવ કથા ગુજરાતની. સોરઠી, કચ્છી, હાલારી વિવિધ ભાષાઓ ગુજરાતની. કાઠિયાવાડી ભાષા વખણાય બોલી તે ગુજરાતની. બોલી તે ગુજરાતની. માતા કેરા ચીર સાથે ખેલનારા સાવધાન કે પછી મહાભારત ના સર્જાય ઉર વ્યથા ગુજરાતની. શૂન્ય મારી જિંદગીને તો જ લેખું ધન્ય હું કે મૃત્યુ ટાણે પણ મળે જો ગોદમાં ગુજરાતની. ગોદમાં ગુજરાતની. આખી દુનિયામાં આપણી છે જ બોલબાલા. કવિ નર્મદ કલાપી મેઘાણી ભૂમિ છે ગુજરાતની. કવિઓના હાથમાં રચાય કવિતાઓ ગુજરાતની. આખી દુનિયામાં આપણી જ બોલબાલા છે. તો આવો આપણે પણ નમન કરીએ આવી પવિત્ર ભૂમિ ગુજરાતને. આ પવિત્ર ભૂમિ ગુજરાતને. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. અસ્તુ. ખૂબ આભાર. જોરદાર તાળીઓ.